મહેસાણા નગરપાલિકાની ચાલુ ટર્મ્સની અંતિમ સાતરણ સભા જ ટાઉન હોલ ખાતે યોજાઈ હતી। આ વર્ષ 2015માં કોંગ્રેસે 44માંથી 29 નગરસેવકો સાથે સંપૂર્ણ બહુમતીથી મહેસાણા પાલિકા પર કબજો કર્યો હતો। કોંગ્રેસના શાસનમાં થયેલા એક વિકાસના કામમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાની રજૂઆતને પગલે તેની તપાસ કરવાનો નિર્ણય પણ સર્વાનુમતે સાધારણ સભામાં કરાયો હતો। જોકે હાલ ભાજપ શાસિત પાલિકાની સાધારણ સભામાં હયાત 41 નગરસેવકોમાંથી 31 નગર સેવકોની ઉપસ્થિતિમાં આ વિવાદો વચ્ચે અંતિમ સાધારણ સભા સંપન્ન થઈ છે। 41 સભ્યોમાંથી 31 સભ્યો હાજર હતા, 10 સભ્યો ગેરહાજર રહેલ છે અને કામોમાં બે કામો નામંજૂર કરવામાં આવે છે। એક સિટી બસનું ટેન્ડર જે કર્યું હતું અને કારોબારીમાં નામંજૂર કરવામાં આવ્યું હતું, જે કારોબારીના ચેરમેનને સભ્યો દ્વારા ચડાવવામાં આવ્યું હતું બોર્ડમાં, જે નામંજૂર કરવામાં આવ્યું છે। અને એક ઇલેક્ટ્રિકનું બિલ 2018નું હતું, રોશનીનું, તે 10 લાખનું જેવું હતું, એ નામંજૂર કરવામાં આવ્યું। એક જે ભ્રષ્ટાચાર થયો એક કામ એ હતું, એક એની તપાસ કરવાની વાત કરી, શું છે આખો સમગ્ર મામલો? એ ચેન ડોઝરનું કામ છે, 5 લાખ રૂપિયાનું પેમેન્ટ કરવામાં આવ્યું છે, એમાં તપાસ કરવી જરૂરી છે કે 2019માં કંઈ ટેન્ડર કરવામાં આવ્યું હતું પણ એ ટેન્ડર ખોલ્યું, પરંતુ કામ 2018ની એજન્સીને જ આપી દેવામાં આવ્યું છે, જાણવામાં આવ્યું છે, એટલે એની તપાસ કરી આગળની કાર્યવાહી કરવાની।